વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ મનાતા વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવે પ્રોજેક્ટ હેઠળ કામ કરતા કામદારો અને કોન્ટ્રાક્ટરના માણસો વચ્ચે બબાલ થતા કામદારોએ ઓફિસમાં તોડફોડ કરી હતી. ઘટનામાં એક કામદાર ઘાયલ થતા તેને હોસ્પિટલમાં ખસેડવો પડ્યો છે. કામદારોને છેલ્લા 3 માસ ઉપરથી પગાર ન મળતા કામદારોએ હડતાલ પાડી નરોલી પોલીસ મથકમાં રજૂઆત કરી હતી. જો કે પગાર બાબતે સમાધાન લાવવાના બદલે કોન્ટ્રાક્ટરે પોતાના ભાડુતી માણસો બોલાવી કામદારોને ધમકાવવાનો પ્રયાસ કરતા મામલો બી ચક્યો હતો. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાંથી પસાર થતા વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવેના કન્સ્ટ્રક્શનમાં કામ કરતા 3 કામદારોને 3 મહિનાનો પગાર નહીં મળતા કામદારોએ હડતાલ પાડી નરોલી પોલીસ મથકે રજૂઆત કરી હતી, જે બાદ આ મામલે સેલવાસ પોલીસે લેબર ઓફિસરને તેમજ હાઈવે ઓથોરિટીના અધિકારી કોન્ટ્રાક્ટર સાથે વાતચીત કરી સમગ્ર મામલો થાળે પાડ્યો હતો, જેમાં નરોલી પોલીસ સ્ટેશનના PSI સુરજ રાઉત તરફથી મળેલ વિગતો મુજબ હાઈવે ઓથોરિટીએ તમામ કામદારોનો પગાર કરી આપવાની ખાતરી આપી હતી. જો કે કામદારોના પગારનો પ્રશ્ન હલ કરવા લેબર ઓફિસરે પણ દરમિયાનગીરી કરી હતી. તો બીજી તરફ કોન્ટ્રાક્ટ કંપની AV રોડવેઝ સોલ્યુશન ઇન્ડિયા ઇન્ફ્રા લિમિટેડના કોન્ટ્રાક્ટરે શનિવારે પોતાની ઓફિસ પર કેટલાક માણસોને બોલાવી કામદારોને ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો, જેથી ઉશ્કેરાયેલા કામદારોએ રોડવેઝ સોલ્યુશન ઇન્ડિયા ઇન્ફ્રા લિમિટેડ કંપનીની ઓફિસમાં તોડફોડ કરી હતી, જેમાં એક વ્યક્તિ ઘાયલ થતાં તેને સારવાર માટે સરકારી દવાખાનામાં રેફર કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકાર દ્વારા બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાથે દિલ્હી મુંબઈ કોરિડોર ઉપર એક્સપ્રેસ હાઈવેનો પ્રોજેક્ટ હાથ ધરાયો છે. આ પ્રોજેક્ટ હેઠળ વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવેનો કોન્ટ્રાક્ટ પુનાની રોડવેઝ સોલ્યુશન ઇન્ડિયા ઇન્ફ્રા લિમિટેડને આપવામાં આવ્યો છે. આ કોન્ટ્રાક્ટ કંપની દ્વારા જાન્યુઆરીથી માર્ચ સુધીના 3 મહિનાનો પગાર કામદારોને નહીં ચૂકવતા કામદારોએ હડતાલ પાડી હતી. કામદારો મોટી સંખ્યામાં UP, MP, પંજાબ સહિતના રાજ્યોમાંથી કામ કરવા આવે છે. છેલ્લા 3 માસ ઉપરથી પગાર ન મળતા કામદારોને ઘર ચલાવવાના ફાંફા મારવા પડી રહ્યા છે. હાલ સમગ્ર મામલે બંને પક્ષો તરફથી કોઈ જ ફરિયાદ પોલીસને કરવામાં આવી નથી, જ્યારે પોલીસે હાઈવે ઓથોરિટી અને લેબર વિભાગ કામદારોનો પગાર વહેલી તકે થાય તે દિશામાં પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે આ જ કોન્ટ્રાક્ટરની ઓફિસમાં થયેલી તોડફોડ અંગે ખરી હકીકત શું છે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. અમારી લાઇવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલા પહોંચે.